ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ચાલો પ્રકરણ 17માં આપણે આગળ વધીએ. હવે આગળ આપણને શું કહેવામાં આવ્યું છે તેની વાત કરીએ. ફરીથી અમે પૂછ્યું, એટલે કે જે મુલાકાતે ગયા હતા ને તેઓ જ પૂછે છે. શું પૂછ્યું છે ચાલો જોઈએ ને. શું તમને કોઈ તકલીફ પડી હતી? હવે એક સફળતા મેળવવા માટે કોઈકને કોઈક તકલીફ તો હોય જ ને. હવે જોઈએ કે કઈ કઈ તકલીફનો સામનો તેઓએ કર્યો હતો. ચાલો આપણે જોઈએ. ખુશનૂર કહે છે, સાચું કહું તો અમને આ બધું સરળતાથી મળ્યું ન હતું. છોકરીઓ તરીકે રમત રમવાની શરૂઆત કરવી તે ખૂબ જ મુશ્કેલ હતું. અમારે અમારા પરિવારજનોને મનાવવાના હતા, એ માટે ઘણી વખત અમારે ઝઘડવું પણ પડતું. આજે પણ ઘણી છોકરીઓ આ રીતે રમી શકતી નથી. રમતો તો ઠીક, પહેલાંના સમયમાં લોકો છોકરીઓને ભણવા પણ જવા દેતા ન હતા. મારી માતાને ઘણું બધું કરવું હતું, પરંતુ તેને ક્યારેય તક મળી ન હતી. તેથી મારી માતા મને બધી પ્રવૃત્તિઓ જેવી કે રમવું, તરવું અને નાટકમાં ભાગ લેવો વગેરે માટે પ્રોત્સાહિત કરે છે. હવે ખુશનૂર તેનો પોતાનો અનુભવ રજૂ કરે છે. તે કહે છે કે અમારા માટે પણ રમત રમવી સહેલી ન હતી, અને એક છોકરી તરીકે રમત રમવી એ તો ઘણું મુશ્કેલ હતું. ઘરમાંથી ઘણીવાર ઝઘડા પણ કરવા પડતા હતા. પહેલાંના સમયમાં છોકરાને ભણવા દેતા પણ ન હતા, ત્યારે રમવાનું તો વાટ જ ક્યાં હોય. તો ત્યારે તેની માતાની વાત કરી, તેની માતાએ પણ ઘણું બધું કરવું હતું પણ તે કરી શકી ન હતી. તેથી તેની માતાએ તેને ઘણું બધું શીખવવાનો પ્રયત્ન કર્યો, તરવાનું શીખવ્યું, રમવાનું શીખવ્યું અને નાટકમાં ભાગ લેવાનું પણ શીખવ્યું હતું. એટલે તમે સમજી ગયા હશો કે છોકરી તરીકે આગળ વધવું એટલે આપણી પાસે તકલીફ તો રહેશે જ, પણ આપણે તેનો સામનો કરવો પડે તો આપણે તેમાં ચોક્કસ સફળતા મેળવીશું. હવે અફસાના તેનો અનુભવ કહે છે, અત્યારે પણ અમે જેવી રમત પૂરી કરીએ કે તરત જ ઘરે જવું પડે. છોકરાઓ અહીં તહીં જઈ શકે અને મોડે સુધી વાતો કરી શકે, કોઈ કંઈ જ કહેતું નથી. શાળાએથી આવ્યા બાદ હું મારી માતાને 2-3 ઘરોની સફાઈમાં મદદ કરું છું, મારું ભણું છું અને પછી અહીં રમવા આવું છું. હું ઘરકામમાં પણ મદદ કરું છું. જો મારા ભાઈને ચા જોઈતી હોય અને તે પોતાના માટે ચા બનાવે તો માતા કહે તેને 3 બહેનો હોવા છતાં પણ કામ કરવું પડે છે. જોયું ને, અફસાના પણ ઘણી તકલીફોમાંથી પસાર થઈ છે. તે કહે છે કે હા, અમારા માટે ઘણું મુશ્કેલ હતું. અમારી રમત પૂરી થાય તો અમારે સીધા ઘરે જવું પડતું હતું. છોકરાઓ તો રમ્યા પછી પણ અહીં તહીં આટા મારતા હતા અને મોડે સુધી વાતો કરી શકતા હતા, પણ અમારે ઘરે જઈને માતાને 3-4 ઘરોની સફાઈ માટે પણ કામ કરવા મદદ કરવી પડતી હતી. તો આ રીતે અફસાના પણ તેનો અનુભવ રજૂ કરે છે. અને ઘણીવાર તો ભાઈને ચા જોઈતી હોય અને જો એ જાતે બનાવે તો તેની માતા પાસે તેવું પણ સાંભળવું પડતું હતું કે 3 બહેનો હોવા છતાં તારે કામ કરવું પડે છે. તો આવી રીતેના મહેનત હોણા પણ તેઓએ સાંભળવા પડતા હતા. એક છોકરી, હવે ઝરીનના નાના ભાઈને જુઓ, ફક્ત 5 જ વર્ષનો છે, પરંતુ તે કહે છે, મમ્મી તમે દીદીને શા માટે રમવા જવા દો છો? તે મેદાનમાં આવી રીતે રમતા સારી લાગતી નથી. તેની મમ્મીએ પૂછ્યું, જો તું રમવા જઈશ તો? આ સાંભળી તેણે કહ્યું, હું છોકરો છું, હું તો અવશ્ય રમીશ જ. તો જોયું ને, એક છોકરી એટલે કે તેમની જ એક સભ્ય છે. તે કહે છે કે ઝરીનનો ભાઈ તો નાનો 5 વર્ષનો છે. તો તે એની મમ્મીને એમ કહે છે કે બહેનને કેમ રમવા જવા દો છો? ત્યારે એની મમ્મી એને કહે છે, તો રમવા જાય તો? ત્યારે તે કહે છે, હું તો છોકરો છું, હું તો રમવા જઈ શકું છું. તો આ રીતની મર્યાદામાં રહીને છોકરીઓ રમવા જાય તો આ પ્રમાણેની તકલીફ ઊભી થાય છે. અફસાના કહે છે, પરંતુ રમવું એ દરેક વ્યક્તિ માટે સારું છે. હવે અમને સમજાયું કે રમવાથી આપણને કેટલા ફાયદા થાય છે. મારે એટલા સારા ખેલાડી બનવું છે કે બીજા છોકરાઓ અને છોકરીઓ મારા જેવા બનવા ઈચ્છે, પ્રેરણા મેળવે. હવે અંતમાં હવે અફસાના કહે છે, દરેક વ્યક્તિએ રમવું જોઈએ કે રમવાથી આપણને ઘણા બધા ફાયદા પણ થાય છે. અને હું એવી ઈચ્છા રાખું છું કે મારા આ રમવાથી
બીજા લોકો પણ પ્રેરણા મેળવે, બીજા છોકરાઓ અને છોકરીઓ પણ રમતો રમે. મને આશા છે કે આપણને આ પ્રકરણ પરથી પણ આપણને પણ સમજાઈ ગયું છે કે હા, આપણે પણ રમવું જોઈએ અને આપણે ટીમ વર્ક કરવું જોઈએ. આ પ્રકરણમાં તો આપણને આવું જ શીખવા મળ્યું છે ને. હા, તો હવે પછી તમે આ બધી વસ્તુનું ધ્યાન રાખજો. છોકરીઓ પણ રમી શકે છે, છોકરાઓ કરતાં પણ આગળ વધી શકે છે. તો ચાલો હવે આપણે થોડા પ્રશ્નોની ચર્ચા કરીએ. જો છોકરીઓને રમત રમવા દેવામાં ન આવે, ભણાવવામાં ન આવે અથવા તેમની પસંદના બીજા કામ ન કરવા દેવામાં આવે તો શું થાય? જો આવું છોકરાઓ સાથે થાય તો તમને કેવું લાગે? વિચારો કે છોકરીઓને રમવા ન દેવાય કે ભણવા ન દેવાય, એઓને ગમતું કાર્ય ન કરવા દે, તો છોકરી તરીકે જો તમે હોવ તો તમે શું વિચારો? તમને ગમે એવું? નહીં ગમે, મને તો નહીં જ ગમે. અને એવું પણ કીધું છે કે જો આવું છોકરાઓ સાથે થાય તો આનો વિચાર તમે કરજો. જો તમને કોઈ રમત અથવા નાટકમાં ભાગ લેવા દેવામાં ન આવે તો તમને કેવું લાગે? કે આપણે એન્યુઅલ ફંક્શન હોય ત્યારે ઘણીવાર જોઉં છું કે તમારી ઈચ્છા હોય તો પણ તમે તેમાં ભાગ લઈ શકતા નથી, કારણ કે ઘરેથી આપણને ના પાડે છો, ત્યારે તમારું મન કેવું થાય છે? હા, તો આપણે પણ એવું સમજવું જોઈએ કે ત્યારે આપણું મન કેવું થાય છે, આપણને દુઃખ લાગે છે ને. હા, તમે કોઈ મહિલા ખેલાડી વિશે સાંભળ્યું છે? તેમના અને તેઓએ જે રમત રમે છે તેના નામ આપો. હવે તમને ખબર છે સાનિયા મિર્ઝા? હા, તો એ કઈ ગેમ રમે છે? હા, બેડમિન્ટન રમે છે ને. હા, તો એવી બીજી ખેલાડીઓના નામ તમારે વિચારવાના છે અને તેઓ કઈ રમત રમે છે એની યાદી તમારે બનાવવાની છે. રમતગમત સિવાય બીજા કયા ક્ષેત્રોમાં સ્ત્રીઓને સ્વીકૃતિ મળી હોય એવું તમે સાંભળ્યું છે? એટલે કે તમે શું વિચારો છો, ફક્ત રમતમાં જ છોકરીઓ આગળ વધી છે? નહીં, ટેકનોલોજીમાં, વિજ્ઞાન ક્ષેત્રમાં, શિક્ષણ ક્ષેત્રોમાં છોકરીઓ આગળ વધી છે. હજી પણ તમે એવા ક્ષેત્રો વિશે વિચારજો અને છોકરીઓ તેમાં આગળ હોય તેના નામ લખી દેજો. શું આ સ્ત્રીઓ પુરુષો સમોવડી જણાય છે? કેમ? એટલે એવું કહેવામાં આવ્યું છે કે સ્ત્રીઓ પુરુષની સરખામણી કરી શકે છે, તેઓની સાથે ઊભા રહી શકે છે. તો હા, હું વિચારું છું કે આજે પુરુષ કરતાં સ્ત્રીઓ આગળ વધી ગઈ છે ને. હા, ત્યાર પછી આપણો આગળનો પ્રશ્ન છે, તમે એવી કોઈ સ્ત્રી કે છોકરીને જાણો છો કે તમે મોટા થઈને તેમના જેવા બનવા માંગતા હોય? સમાજ સેવિકા, કવિત્રી, રાષ્ટ્રપ્રેમી, અવકાશયાત્રી, સુનિતા વિલિયમ્સ હે ને. ત્યારે પ્રકરણમાં આપણે જોયું હતું તો એમાં આપણે એવી પણ ઈચ્છા રાખી હતી કે હા, મારે પણ આમાં જવું છે. તો એવા સ્ત્રી જે આગળ વધ્યા હોય એમના જેવું તમારે બનવું હોય તો એના વિશે પણ તમારે નોંધ કરવાની છે. હવે શું? હવે આગળનો ટોપિક છે હવે શું. ચાલો આપણે જોઈએ. આફરીન, મારે એટલું જ કહેવું છે કે જો તમારું પોતાના માટે કોઈ સ્વપ્ન હોય તો તેને પૂરું કરવામાં તમારું ઉત્તમ યોગદાન આપો. હવે આફરીન આપણી સમક્ષ એક મેસેજ રજૂ કરે છે કે તમારું, એટલે આમાં તમારી જ વાત કરું છું હું, કે તમારું પણ કોઈક સ્વપ્ન હોય તો તમે એને આગળ વધવા માટે પૂરેપૂરું યોગદાન આપો. ખુશનુર, જો તમારી કોઈ ઈચ્છા કે સ્વપ્ન હોય તો તેની રજૂઆત કરવાની હિંમત રાખો. જો તમે એ અત્યારે નહીં કરો તો પાછળથી તમને પસ્તાવો થશે. હવે તમારું કોઈ સ્વપ્ન હોય, ધારો કે તમે છોકરી છો અને તમારે ક્રિકેટમાં આગળ વધવું હોય તો તમારા પેરેન્ટ્સને તમારે હિંમત રાખીને વાત કરવાની. જો અત્યારે કરશો તો તમને અત્યારથી તેઓ તૈયાર કરશે અને અત્યારના પેરેન્ટ્સને તો હું બિલકુલ સમજું છું કે તેઓ હવે ના ન પાડે. તેઓ પણ હવે સમજી ગયા છે કે હવે છોકરીઓને પણ આગળ વધવા દેવું જોઈએ. એટલે તમારે હિંમત રાખીને ફક્ત તમારે રજૂઆત કરવાની છે, બાકી બધું તો થઈ જશે. હવે આગળ જોઈએ. અમે કહ્યું સમાચારપત્રમાં તમારા બધા વિશે લખ્યું હતું, હવે વિદ્યાર્થીઓ આ ચોપડીમાં તમારા વિશે વાંચશે, તમને કેવું લાગશે? તો જોયું ને કે આપણી સમક્ષ એવું પણ રજૂ થયું છે કે આપણે જે અત્યારે માહિતી લીધી ને એ આ વ્યક્તિઓએ આપણી સુધી મુલાકાત ગોઠવી અને તેમના વિશે આપણને પરિચય કરાવ્યો.
તો અહીં એવું પણ રજૂ થયું છે કે તમારા વિશે વાત છે, એટલે કે આપણે બધા તેની માહિતી લઈશું એવી વાત અહીં કરી છે. આફરીન એનો જવાબ આપે છે, અમે આ વાતથી એટલા ખુશ છીએ કે અમારી ખુશી વ્યક્ત કરવા અમારી પાસે શબ્દો નથી. અમને હવે એવું થાય છે કે અમારે અમારા ગામ, શહેર અને અમારા દેશને પ્રસિદ્ધ બનાવવા માટે સારું જ રમવું પડશે. હવે આફરીન કહે છે કે અમે ખૂબ જ ખુશ છીએ કે તમારા સુધી અમારી માહિતી પહોંચી, અમારા અનુભવ પહોંચ્યા, જેથી તમે પણ આગળ વધી શકો. બધી છોકરીઓ, હા, અમારી પણ આ ઈચ્છા છે. અને તેઓ કહે છે કે અમે હજી સારી રીતે રમવાનો પ્રયત્ન કરીશું. બધી છોકરીઓની આ ઈચ્છા હતી. હવે તમને ખબર છે કે આ ટીમ બનાવવા માટે સૌથી પહેલાં પ્રેરણા કોણે આપી હતી? હા, જે કોચ સાહેબ હતા ને એમણે. જો તેમણે તેમને સપોર્ટ ન કર્યો હોત તો આજે આપણી સમક્ષ આ પ્રકરણ હોત નહીં. તો ચાલો એ કોચ સાહેબ કોણ હતા એનો પણ આપણે પરિચય લઈએ. આપણે તેનો પરિચય એક વિડીયો દ્વારા લઈએ. તો ચાલો આપણે કોચ સાહેબનો પરિચય લઈએ. તો જુઓ, અહીં લખ્યું છે કોચ સાહેબ. આ ટીમ બનાવનાર કોચ નૂરખાને અમને કહ્યું, મુંબઈનો આ વિસ્તાર ખૂબ જ ભીડવાળો છે. આ વિસ્તારમાં આ એક જ મેદાન છે. આ અમારું બચ્ચુ ખાન મેદાન છે. અમારા વિસ્તારમાં મુસ્તફા ખાન નામનો એક માણસ રહે છે. એટલે કે મુસ્તફા ખાન નામનો એક માણસ રહે છે તેઓના વિસ્તારમાં. દરેક જણ તેનાથી ડરે છે, પરંતુ બાળકો તેને ખૂબ પ્રિય હતા, તેથી લોકોએ તેને બચ્ચુ ખાન નામથી બોલાવવાનું ચાલુ કર્યું. હવે તમને ખ્યાલ આવ્યો ને કે આ બચ્ચુ ખાનનું નામ શું હતું? હા, મુસ્તફા ખાન. પણ તે બાળકોને વધારે પ્રિય હતો, તેથી તેનું નામ પાડ્યું હતું બચ્ચુ ખાન. ત્યારે આ મેદાન ન હતું, તે ફક્ત કાદવવાળી જમીન હતી. બચ્ચુ ખાન બાળકોને રમતનો અભ્યાસ કરાવતો. અમે પણ તે બાળકોમાંના જ હતા. બચ્ચુ ખાનની નિષ્ઠા અને અભ્યાસના કારણે આ વિસ્તારના ખેલાડીઓ બીજા દેશોની ટીમ સામે સ્પર્ધા કરવા સક્ષમ બન્યા. એટલે કે આ જે બચ્ચુ ખાનની વાત કરી છે ને, એની નિષ્ઠા અને એના અભ્યાસને કારણે એ વિસ્તારના જેટલા પણ ખેલાડીઓ હતા એ બધા બીજા દેશોની સામે ઊભા રહી શકે, એટલે કે એક ટીમ બનાવીને તેઓ સામે સ્પર્ધા કરી શકે એટલા સક્ષમ બની ગયા હતા. બચ્ચુ ખાનની જેમ મેં આ વિસ્તારના બાળકોને તાલીમ આપી છે. આજે અમારી ટીમમાં ઘણા એવા છે જેઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમે છે, કેટલાકને તો અર્જુન પુરસ્કાર પણ મળ્યા છે. એટલે કે અહીં તમે જોઈ શકો છો કે બચ્ચુ ખાન જેમ મેં, એટલે કે આજે કોચ સાહેબની વાત કરી છે ને, તેમણે પણ બચ્ચુ ખાનની જેમ આ વિસ્તારના બાળકોને તાલીમ આપી છે. અને આજે તેઓની ટીમમાં ઘણા એવા લોકો પણ છે જેઓ એ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમ્યા પણ છે અને એક અર્જુન પુરસ્કાર પણ મેળવ્યું છે. નૂર ખાને ચાલુ રાખ્યું. છેલ્લા કેટલાક વર્ષોમાં અમે છોકરીઓની ટીમ પણ બનાવી છે. જોયું ને કે ફક્ત છોકરાઓની ટીમ નહીં, પરંતુ છોકરીઓની પણ ક્રિકેટની ટીમ તેઓએ તૈયાર કરી હતી. અમારી ટીમની છોકરીઓ મહારાષ્ટ્ર રાજ્ય માટે રમે છે. તેઓ સારી શિસ્તબદ્ધ રીતે રમે છે. અમારા છોકરાઓ અને છોકરીઓ જુદા જુદા કુટુંબમાંથી આવે છે. કેટલાક ગરીબ ઘરના તો કેટલાક ધનવાન ઘરના છે. તો અહીં જે ટીમ હતી છોકરીઓની, એ મહારાષ્ટ્ર રાજ્ય માટે રમતી હતી અને તે શિસ્તબદ્ધ એટલે કે બરાબર નિયમોનું પાલન કરીને રમે છે. અને અમારા છોકરાઓની છોકરીઓ એટલે કે ટીમમાં જેટલા પણ છોકરા હોય કે જેટલી પણ છોકરીઓ હોય, એ દરેક જણ જુદા જુદા કુટુંબમાંથી આવતી હતી. તો એમાંથી કેટલાક ગરીબ પણ હતા અને કેટલાક ધનવાન પણ હતા. કેટલાક ઉર્દુ માધ્યમમાં અને કેટલાક અંગ્રેજી માધ્યમમાં ભણે છે. તો જુઓ, એક ટીમ બનવા માટે આ જુદી જુદી જગ્યાએથી આવનાર લોકો પણ એક ટીમમાં કેવી રીતે ભરી જાય છે તેનો પરિચય આપણને અહીં થયો છે. પરંતુ એકવાર અહીં આવ્યા પછી તેઓ એક ટીમની જેમ વર્તે છે. એકતા એ અમારી ટીમનો જીવન મંત્ર છે.
તો જુઓ, આ એક ટીમની વાત કરી છે અને તેના કોચે તેઓને કઈ રીતે શિસ્તબદ્ધ રીતે શીખવ્યું છે. ફક્ત રમત જ નહીં પરંતુ ટીમ વર્ક પણ કઈ રીતે કરવામાં આવે એ પણ અહીં શીખવવામાં આવ્યું છે. અને તેઓની ટીમનો એક જીવન મંત્ર હતો જે છે એકતા. જો એકતા હશે તો આપણે કોઈ પણ સફળતા પ્રાપ્ત કરી શકીશું. એટલે તમને મારી પણ એવી જ સલાહ છે કે તમે જ્યારે પણ રમત રમો તો ટીમમાં રમો ત્યારે તમારા બધામાં એકતા હોવી જોઈએ. તો આપણે આ કોચ સાહેબનો પણ પરિચય લીધો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણમાં પણ આપણે ઘણી બધી સારી માહિતી લીધી. આ પ્રકરણ દ્વારા પણ આપણે આપણા જીવનનો એક સરસ મજાનો હિસ્સો રજૂ થયો છે જેને આપણે આપણી જીવનમાં ઉતારવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આપણે ફરી મળીશું નવા પ્રકરણ સાથે. બાય.